નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ચેતન ગુજરાતી બુક સમરી યુટ્યુબ ચેનલ પર। આજે આપણે એક પ્રાચીન, અમૂલ્ય અને ઊંડા જ્ઞાનથી ભરપૂર ગ્રંથ પતંજલિના યોગ સૂત્રો પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ। હા દિશા, આ ગ્રંથ માત્ર યોગાસન કે કસરત વિશે નથી, પરંતુ આપણા મન, આત્મા અને જીવન માટે માર્ગદર્શક છે। ચાલો શરૂઆત કરીએ। પતંજલિ ઋષિ લગભગ 2000 વર્ષ પહેલા આ ગ્રંથ રચી, જેમાં માત્ર 195 સૂત્રો છે। છતાં આ સૂત્રો એવા છે કે એક એક શબ્દ જીવન અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ચાવી બની શકે છે। સાચું, પતંજલિ કહે છે, યોગશ્ચ સ્થિતવૃત્તિ નિરોધઃ, અર્થાત યોગ એ છે મનની ચંચળતા દૂર કરીને તેને શાંત કરવું। આપણા મનની ચંચળતા જો જોઈએ તો ભૂતકાળની યાદો, ભવિષ્યની ચિંતા, ઈચ્છાઓ અને ભય આ બધું મનને સતત હલચલમાં રાખે છે। યોગ એ શીખવે છે કે મનને કેવી રીતે શાંત રાખવું। અને જ્યારે મન શાંત થાય છે, ત્યારે જ આપણે જીવનના સત્ય, આત્માનું જ્ઞાન અને અનંત શાંતિ અનુભવીએ। યોગ સૂત્રો 4 પાદોમાં વહેંચાયેલા છે। સમાધિપાદ, ધ્યાન અને મનની એકાગ્રતા વિશે। સાધનાપાદ, યોગના પ્રાયોગિક અભ્યાસ વિશે। વિભૂતિપાદ, ધ્યાનથી મળતી શક્તિઓ અને સિદ્ધિઓ વિશે। કૈવલ્યપાદ, આત્મજ્ઞાન અને મુક્તિ। આજે આપણે પહેલો ભાગ સમાધિપાદને સમજશું, જે યોગ સૂત્રોના પાયા છે। સમાધિપાદ આપણને શીખવે છે કે મનને કેવી રીતે એકાગ્ર કરી શકાય। સમાધિ એટલે મનનો એક સ્થિર બિંદુ પર સંપૂર્ણ કેન્દ્રિત થવું। સાચું દિશા, મનને શાંત કરવા માટે પતંજલિ 2 મુખ્ય સાધનો જણાવે છે: અભ્યાસ અને વૈરાગ્ય। અભ્યાસ એટલે નિયમિત પ્રયત્ન, દરરોજ 10 થી 15 મિનિટ શ્વાસ પર ધ્યાન, પ્રાણાયામ અથવા વિચાર પર એકાગ્ર થવું। વૈરાગ્ય એટલે અશક્તિ, વસ્તુઓ કે પરિસ્થિતિઓ પર લાગણીઓ નહીં રાખવી, જે મળે તેને સ્વીકારી લેવું અને જે ન મળે તેના પર ચિંતા ન કરવી। આ બે સાથે મન સ્થિર અને હળવું બને છે। આજના જીવનમાં પણ જ્યારે ગુસ્સો આવે ત્યારે થોડું વિરામ લેવું એ યોગનો અભ્યાસ છે। પતંજલિ સમાધિના 4 પ્રકાર સમજાવે છે: સવિચાર સમાધિ, ધ્યાનમાં વિચારો સાથે પણ સ્થિરતા; નિવિચાર સમાધિ, વિચારો ઓગળી જાય છે, માત્ર શાંતિ બાકી; સાબિત સમાધિ, સૂક્ષ્મ ચેતનાનો અંશ હજી બાકી; નિર્ભીત સમાધિ, સંપૂર્ણ નિશ્શબ્દ અને શુદ્ધ મન। સાધનાની શરૂઆતમાં મન થોડું શાંત થાય છે, પછી ઊંડું શાંત થાય છે અને અંતે સંપૂર્ણ શાંતિ પ્રાપ્ત થાય છે। મિત્રો, સમાધિપાદ માત્ર ઋષિઓ માટે નથી, આપ સૌ માટે છે। દરરોજ 10 મિનિટનું ધ્યાન, શ્વાસ પર ધ્યાન અથવા ગુસ્સામાં પ્રતિસાદ વિલંબ કરવું, આ પણ યોગનો અભ્યાસ છે। હા, ધીમે ધીમે આપણું મન શાંત થવા લાગે છે અને આપણે આધ્યાત્મિક આનંદ અનુભવીએ છીએ। તો મિત્રો, સમાધિપાદ આપણને શીખવે છે કે સુખ આપણા મનની શાંતિમાં છે, બહારની વસ્તુઓમાં નહીં। હા દિશા, સાધનાપાદમાં પતંજલિ આપણને શીખવે છે કે યોગ માત્ર વિચાર અથવા થિયોરી નથી, તે પ્રેક્ટિસ છે। આ ભાગમાં આપણે ખાસ કરીને અષ્ટાંગ યોગ પર ધ્યાન કેન્દ્રિત કરીશું। આ યોગનો રસ્તો દરેક માણસ માટે આધ્યાત્મિક ઉન્નતિ તરફ લઈ જાય છે। સાધનાપાદ પરિચય। દિશા, સાધનાપાદમાં પતંજલિ 75 સૂત્રમાં યોગના પ્રાયોગિક પગલાં બતાવે છે। અહીં મુખ્ય ઉદ્દેશ એ છે કે મનને શાંત કરીને શરીર, મન અને આત્માને સુસંગત બનાવવું। હા વિવેક, પતંજલિનો અર્થ એ છે કે યોગ કોઈ પ્રકારની શારીરિક કસરત કે યોગાસન પૂરતું મર્યાદિત નથી। અસલ યોગ એટલે મન, ચેતના અને જીવનની શાંતિ લાવવું। અષ્ટાંગ યોગ। અષ્ટાંગ યોગ એટલે 8 પગલાંનો યોગ। આ પગલાંનું અનુસાર કરીને આપણે જીવનમાં શાંતિ, સંતુલન અને આધ્યાત્મિક ઉન્નતિ મેળવી શકીએ છીએ। ચાલો એક એક કરીને સમજીએ। 1. યમ। યમ આત્મનિયંત્રણ અને સામાજિક નૈતિકતા। યમનો અર્થ છે આસપાસના લોકો સાથે સકારાત્મક અને નૈતિક વ્યવહાર। આમાં 5 મુખ્ય તત્વ છે: અહિંસા, કોઈને નુકસાન ન પહોંચાડવું; સત્ય, હંમેશા સત્ય બોલવું; અસ્તેય, ચોરી ન કરવી; બીજાની વસ્તુ લેના ટાળો; બ્રહ્મચર્ય, ઈચ્છાઓ પર નિયંત્રણ; અપરિગ્રહ, લગન નહીં રાખવી, લાલચ ન રાખવી। જ્યારે આપણે યમનું પાલન કરીએ ત્યારે મન શાંત અને જીવન સરળ બની જાય છે। મિત્રો, આજના જીવનમાં આ યમ અમલમાં લાવવું કેવળ આધ્યાત્મિક નહીં, પરંતુ સામાજિક સુખ માટે પણ જરૂરી છે। 2. નિયમ, વ્યક્તિગત નિયમ અને શિસ્ત।
નિયમ એ વ્યક્તિગત જીવન માટે નિયમો છે. પતંજલિ 5 મુખ્ય નિયમ આપે છે. શૌચ, શરીર અને મનની શુદ્ધિ. સંતોષ, જે મળ્યું છે તેમાં સંતોષ રાખવો. તપસ્યા, પરિશ્રમ અને આધ્યાત્મિક કસરત. સ્વાધ્યાય, ગ્રંથો અને આત્માનું અભ્યાસ. ઈશ્વર પ્રણિધાન, ભગવાન કે ઉચ્ચ શક્તિ પર ભરોસો. નિયમ અને યમ સાથે મન અને જીવન બંને નિયંત્રિત અને સુસંગત બની જાય છે. 3. આસન, શારીરિક સ્થિતિસ્થાપન. આસન એટલે શરીરને આરામદાયક, સ્થિર અને તંદુરસ્ત બનાવવા માટેની કસરત. શારીરિક સ્થિરતા મનની એકાગ્રતા માટે અગત્યની છે. મિત્રો, આસન એ માત્ર શારીરિક યોગાસન નથી, પણ મન અને શરીર બંનેને એકબીજાને સમજતા અને શાંત રાખતા સાધન છે. 4. પ્રાણાયામ, શ્વાસ નિયંત્રણ. પ્રાણાયામ એટલે શ્વાસ પર નિયંત્રણ રાખવું. શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી મન સ્થિર થાય છે અને ચેતના વધુ સજાગ બને છે. દરરોજ 10 થી 15 મિનિટ પ્રાણાયામ કરવાથી ચિંતાઓ ઓછી થાય છે અને મનનું સ્ટ્રેસ ઓછું થાય છે. 5. પ્રત્યાહાર, ઇન્દ્રિયોનું નિરીક્ષણ. પ્રત્યાહાર એટલે ઇન્દ્રિયો પર કાબૂ. બહારની ચીજોમાં વૃત્તિઓ અટકાવીને મનની અંદર વળવું. જ્યારે આપણે ઇન્દ્રિયો પર નિયંત્રણ રાખીએ છીએ ત્યારે મન વધુ એકાગ્ર અને શક્તિશાળી બને છે. 6. ધારણા, કોન્સન્ટ્રેશન. ધારણા એટલે મનને એક વિષય પર ફોકસ કરવું. આમાં કોઈ વસ્તુ, ધ્યેય કે બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે છે. શરૂઆતમાં થોડો સમય લેવાની જરૂર પડે છે, પરંતુ નિયમિત અભ્યાસથી મન સંપૂર્ણ એકાગ્ર થઈ જાય છે. 7. ધ્યાન, મેડિટેશન. ધ્યાન એટલે સતત અને નિરંતર એકાગ્રતાનો અભ્યાસ. ધ્યાન કરતા આપણે અંતર્મનની ગહન શાંતિ અનુભવી શકીએ છીએ. મિત્રો, ધ્યાનથી મન માત્ર શાંત નથી થતું, પરંતુ આત્મા સાથે જોડાણ પણ ગહન થાય છે. 8. સમાધિ, અલ્ટિમેટ એબ્સોર્પ્શન. અંતિમ પગલું સમાધિ છે. અહીં મન પૂર્ણપણે એકાગ્ર બની જાય છે, કોઈ વિચારો વિક્ષેપ ન કરે. સમાધિ એ યોગનો અંતિમ લક્ષ્ય છે. મન, ચેતના અને આત્માના મિશ્રણથી હંમેશા શાંતિ અને આનંદ પ્રાપ્ત થાય છે. જીવનમાં પ્રયોગ. અષ્ટાંગ યોગનું પાલન રોજિંદા જીવનમાં કરવાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક તબક્કા પર ફાયદો થાય છે. સાચું દિશા. નાની નાની પ્રેક્ટિસ, નિયમિત ધ્યાન અને નિયમોનું પાલન જીવનને સુખદ, સંતુલિત અને શાંતિપૂર્ણ બનાવે છે. સમાપન. તો મિત્રો, સાધના પાદ આપણને બતાવે છે કે યોગ માત્ર થિયરી નથી, તે જીવનમાં લાગુ થવાનું જ્ઞાન છે. આપણે વિભૂતિ પાદની ચર્ચા કરીશું, યોગની પ્રેક્ટિસથી પ્રાપ્ત થતી શક્તિઓ અને સિદ્ધિઓ. હા દિશા, વિભૂતિ પાદ એ દર્શાવે છે કે યોગના નિયમિત અભ્યાસથી માનસિક, શારીરિક અને આધ્યાત્મિક શક્તિઓ પ્રાપ્ત થાય છે. પરંતુ યાદ રાખો, આ શક્તિઓનો ઉદ્દેશ જીવનની મૂલ્યવાન શાંતિ અને આત્મજ્ઞાન માટે હોવો જોઈએ. પતંજલિ વિભૂતિ પાદમાં કેટલાક મહત્વપૂર્ણ સિદ્ધિઓ દર્શાવે છે. મનનો નિયંત્રણ, વિચારો પર સંપૂર્ણ કાબૂ, આત્મચેતનામાં વૃદ્ધિ, આત્માને ગહન રીતે સમજવું, શારીરિક અને માનસિક ક્ષમતા વધારવી પ્રાણાયામ, ધારણા અને ધ્યાનથી, અન્યોપાયના શક્તિઓ. કદાચ તમને આ બાહ્ય રીતે આશ્ચર્યજનક લાગે, પરંતુ તે યોગનું અંતિમ લક્ષ્ય નથી. જ્યારે આપણે આ શક્તિઓના ગુરુત્વપૂર્ણ અર્થને સમજીએ ત્યારે સમજાય છે કે સાચો યોગ આંતરિક શાંતિ અને જીવનના સંતુલન માટે છે. વિભૂતિપાદ કહે છે કે દરેક શક્તિનો ઉપયોગ જ્ઞાન, સેવા અને શાંતિ માટે કરવો જોઈએ, અહંકાર, લાલચ કે ઈર્ષા માટે નહીં. જ્યારે આ સિદ્ધિઓ નિયમિત પ્રેક્ટિસ સાથે આવતી હોય ત્યારે જીવનું દૃષ્ટિકોણ બદલાય છે. જીવન સરળ, સંતુલિત અને સુખમય બને છે. જીવનમાં વિભૂતિપાદને લાગુ કરવું. દરરોજ યોગ, ધ્યાન, પ્રાણાયામ અને નિયમિત અભ્યાસથી મન અને શરીર બંનેને શાંત, સંતુલિત અને સજાગ રાખી શકાય છે. અને આ જ છે પતંજલિના યોગ સૂત્રોનો મુખ્ય ઉદ્દેશ. શક્તિ પ્રાપ્ત કરવી એ મહત્વનું નથી, પરંતુ મન અને આત્માને શુદ્ધ અને સ્થિર બનાવવું છે. તો મિત્રો, આ કન્ક્લુડ્સ કરે છે ધ યોગા સૂત્રાસ ઓફ પતંજલિનો અમારું વિશ્લેષણ. સમાધિપાદ,
સાધનાપાદ અને વિભૂતિપાદ. આ ગ્રંથ આપણને શીખવે છે કે સાચો યોગ માત્ર શરીરના અસરો માટે નથી, પરંતુ માનસિક શાંતિ, આધ્યાત્મિક ઉન્નતિ અને જીવનની સાચી મજા માટે છે. જો તમને આ પોડકાસ્ટ ગમ્યો હોય તો આપના મિત્રો સાથે શેર કરો, લાઈક કરો અને ચેતન ગુજરાતી બુક સમરી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા કોમેન્ટથી અમને જાણવા મળશે કે કઈ કડી સૌથી વધુ પ્રેરણાદાયક લાગી. સંતુલિત જીવન, આધ્યાત્મિક ઉન્નતિ અને શાંતિ માટે પતંજલિના યોગ સૂત્રોનું નિયમિત અભ્યાસ કરવો. યાદ રાખો, યોગ એ માત્ર એક પ્રેક્ટિસ નહીં, પરંતુ જીવનનો માર્ગ છે. કૈવલ્યપાદ અંતિમ મુક્તિ વિશે ચર્ચા કરીશું, જ્યાં યોગનો અંતિમ ઉદ્દેશ પ્રાપ્ત થાય છે. ત્યાં સુધી શાંતિમાં રહો, ધ્યાન કરો અને જીવનને સુખમય બનાવો. આપણે કૈવલ્યપાદ વિશે ચર્ચા કરીશું, પતંજલિના યોગ સૂત્રોનો અંતિમ પાદ, જ્યાં યોગનો ઉદ્દેશ પૂર્ણ થાય છે. હા દિશા, કૈવલ્યપાદ કહે છે કે યોગનું અંતિમ લક્ષ્ય છે મોક્ષ, આત્માની સંપૂર્ણ મુક્તિ અને અંતિમ શાંતિ. અહીં મન સંપૂર્ણપણે અવરોધમુક્ત, બિનઅસક્ત અને નિરંટી બની જાય છે. કૈવલ્યનો અર્થ છે મન અને ચેતનાના દરેક બંધનમાંથી મુક્ત થવું. અહીં માનવી દુનિયાના સંઘર્ષ, ઈચ્છાઓ અને પેનથી સંપૂર્ણપણે મુક્ત થાય છે. જ્યારે આપણે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિનો નિયમિત અભ્યાસ કરીએ છીએ, ત્યારે મન અને આત્મા આ મુક્તિ તરફ આગળ વધે છે. પતંજલિ જણાવે છે કે કૈવલ્ય માટે દરેક પદ પર નિષ્ઠા જરૂરી છે. નિયમિત અભ્યાસ, અષ્ટાંગ યોગનું અનુસરણ, અહિંસા અને અશક્તિ, જીવનમાં લાગણીઓને નિયંત્રિત કરવું, નિરંતર ધ્યાન અને સમાધિ, ચેતનાને ગહન શાંતિ તરફ દોરી જવું, અંતિમ ઈચ્છાવિહીન અવસ્થા, આત્માને સંપૂર્ણપણે મુક્ત કરવું. સાચું દિશા, આ એ પદ્ધતિ છે જે દ્વારા મન અને આત્મા એક સાથે સ્થિર અને મુક્ત બને છે. કૈવલ્યપાદ શીખવે છે કે યોગ માત્ર પોઝ અને કસરત નથી, પરંતુ જીવન જીવવાની કલા છે. જ્યારે આપણે આ સિદ્ધિઓને અનુસરીએ છીએ, ત્યારે દૈનિક જીવનમાં પણ શાંતિ, સંતુલન અને આત્મવિશ્વાસ વધે છે. મિત્રો, કૈવલ્યનો અર્થ છે તમારી આંતરિક શક્તિઓને ઓળખવી અને જીવનના દરેક પરિસ્થિતિમાં સ્થિર રહેવું. આ પાવન યોગ માર્ગ તમને તણાવ, ચિંતા અને માનસિક અશાંતિમાંથી મુક્ત કરે છે. તો મિત્રો, આ કન્ક્લુડ કરે છે ધ યોગા સૂત્રાઝ ઓફ પતંજલિનો અમારો પોડકાસ્ટ શ્રેણી. અહીં આપણે સમાધિપાદ, મનને શાંત કરવું શીખ્યું. સાધનાપાદ, અષ્ટાંગ યોગ અને રોજિંદી પ્રેક્ટિસ. વિભૂતિપાદ, યોગ દ્વારા પ્રાપ્ત શક્તિઓ. કૈવલ્યપાદ, અંતિમ મુક્તિ અને આત્માના અવબોધ. હવે તમે જોઈ શકો છો કે યોગ માત્ર કસરત નથી, એ જીવન જીવવાની સંપૂર્ણ રીત છે. સાચા યોગનું ઉદ્દેશ છે મન, ચેતના અને આત્માને શાંતિ અને મુક્તિ આપવી. મિત્રો, જો તમને આ પોડકાસ્ટ ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેતન ગુજરાતી બુક સમરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા કોમેન્ટ દ્વારા અમને જણાવો કે કયો ભાગ તમને સૌથી વધુ પ્રેરણાદાયક લાગ્યો. અને યાદ રાખો, નિયમિત અભ્યાસ, ધ્યાન અને યોગની પ્રેક્ટિસ જ એ માર્ગ છે જે આપને આધ્યાત્મિક શાંતિ અને જીવનની સાચી મજા આપે છે. તમારા જીવનને વધુ સુખમય અને સંતુલિત બનાવવા આજે જ શરૂ કરો. આગામી પોડકાસ્ટમાં અમે અન્ય મહત્વપૂર્ણ ગ્રંથો પર પણ ચર્ચા કરીશું. ત્યાં સુધી શાંતિમાં રહો, ધ્યાન કરો અને જીવનને જીવવાનું સાચું અર્થ સમજજો.